દીકરીઓ, જય માતાજી। ધોરણ 12 આર્ટ્સ, વિષય ફિલોસોફી। તમારા છેલ્લા લેક્ચરની અંદર આપણે તમારા તત્વજ્ઞાનનો 8મો પાઠ જે છે એના વિશે અભ્યાસ કરતા હતા। એમાં આપણે તમારે જે 4 ટૂંકનોંધ ભણવાની હતી ધાર્મિક જીવનના વિશ્લેષણના ભાગરૂપી, એની અંદર ધાર્મિક જીવનમાં જ્ઞાનનું શું મહત્વ છે એ આપણે ભણ્યા હતા। અને એ પહેલાં ધાર્મિક જીવનનું વિશ્લેષણની જે એક શોર્ટ નોટ હતી એ આપણે જોઈ હતી। ધાર્મિક જીવનના વિશ્લેષણની અંદર આપણે જોયું હતું કે ભાઈ કોઈ પણ વ્યક્તિ જે છે એ ધાર્મિક જીવન જીવે છે કે કેમ, અથવા તો ધાર્મિક છે કે કેમ, એને જાણવા માટે, એને સમજવા માટે એના 3 પાસા જે છે એને વિશે સમજૂતી મેળવવાની। એને જ્ઞાન વિશે, એના ભક્તિ વિશે અને એની નીતિ વિશે, અને આ 3 સાથે સંકળાયેલું 4થું પાસું એટલે કે વૈરાગ્ય। તો આ 4 બાબતથી કોઈ પણ વ્યક્તિના ધાર્મિક જીવન કે ધાર્મિકતાનો ખ્યાલ આવી શકે છે। એ બાબતને ધ્યાનમાં રાખીને આપણે ધાર્મિક જીવનમાં જે જ્ઞાનનું મહત્વ હતું તે આપણે સમજ્યા હતા। હવે આજના લેક્ચરની અંદર આપણે તમારી બીજી ધાર્મિક જીવનના વિશ્લેષણનો બીજું પાસું અથવા તો બીજી જે શોર્ટ નોટ છે ધાર્મિક જીવનમાં ભક્તિનું સ્થાન, એના વિશે આજે આપણે સમજવાનું છે। તમને 3 માર્કમાં પ્રશ્ન પૂછે કે ધાર્મિક જીવનમાં ભક્તિનું સ્થાન સમજાવો, તો તમારે આ ટૂંકનોંધ લખવાની છે। તો જોઈએ આપણે તમારું બીજી ટૂંકનોંધ ધાર્મિક જીવનમાં ભક્તિનું સ્થાન। આપણે અગાઉના જે ટોપિક ભણ્યા ધાર્મિક જીવનમાં જ્ઞાનનું સ્થાન, એની અંદર આપણે જોયું હતું કે ભાઈ કોઈ પણ માણસ છે એ પોતાનાથી ચડિયાતા એવા કોઈ તત્વ, જેને આપણે ઈશ્વર કહીએ છીએ, બરાબર, તેને માને છે, તેને સ્વીકારે છે, બરાબર, અને સાથે સાથે એ પોતાના એ પરમ તત્વને પામવાની પણ ઈચ્છા વ્યક્ત કરે છે। તો એને આધારે એ વ્યક્તિ જે છે ધાર્મિક માણસ પરમ તત્વને પામવા ઈચ્છે છે, પણ એ પરમ તત્વ એને ક્યારે મળશે, બરાબર, તો કે એના પ્રત્યે સાચો શું હોવો જોઈએ? સ્નેહ હોવો જોઈએ। જો માણસને કે ધાર્મિક જીવન જીવે છે માણસને જો એ પરમ તત્વ કે જેને આપણે ઈશ્વર કે પરમાત્મા કહીએ છીએ એના પ્રત્યે સાચો સ્નેહ હશે, બરાબર, તો એ પરમ તત્વ કે ઈશ્વર જે છે એને પ્રાપ્ત થશે। એટલે એ પરમ તત્વ પ્રત્યેનો સાચો સ્નેહ હોવો, બરાબર, એ મહત્વનું છે। આપણે બધાને ખ્યાલ છે કે મીરાબાઈ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે અપાર સ્નેહ હતો, અને સ્નેહને કારણે એમણે એમની પરમ ભક્તિ કરી, અને એને કારણે ભગવાન જે છે એને ભગવાનની પરમ તત્વની પ્રાપ્તિ થઈ। નરસિંહ મહેતાની વાત કરું તો નરસિંહ મહેતા ધાર્મિક જીવન જીવતા હતા અને એમને પણ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે સ્નેહ હતું, અને સ્નેહને કારણે એને પરમ તત્વ રૂપી ઈશ્વરને પરમ તત્વને પામ્યા અથવા તો એમને મળ્યા। તો તમે જેને પણ ચાહો છો, જેને પણ પામવા ઈચ્છો છો, બરાબર, એના પ્રત્યે સાચો સ્નેહ જ્યાં સુધી નહીં હોય ત્યાં સુધી એ તત્વ તમને પ્રાપ્ત થશે નહીં। તો જે ધાર્મિક માણસ પરમ તત્વને પામવા ઈચ્છે છે એના પ્રત્યે એને સાચો સ્નેહ હોવો જોઈએ। અને સ્નેહનું બીજું નામ જ ભક્તિ છે। સ્નેહ એટલે બીજું કાંઈ નહીં, એના પ્રત્યે ભક્તિ, એના પ્રત્યે લાગણી, બરાબર, એના પ્રત્યેની આપણી મળવાની કે જોર જીજીવિષા, ઈચ્છાઓ, એના પ્રત્યે અપાર સ્નેહ, એટલે સ્નેહનું બીજું નામ ભક્તિ છે। વિકલ્પમાં 1 માર્કમાં પ્રશ્ન પૂછે સ્નેહનું બીજું નામ જણાવો, તો શું આવશે? ભક્તિ। ભક્તિરૂપી સાધન દ્વારા પરમ તત્વને આપણે પામી શકીએ છીએ। એટલે એ રીતે ધાર્મિક માણસ જે છે
એ પરમ તત્વની ભક્તિ કરે છે. ત્યાર પછીનો મુદ્દો, આમ પરમ તત્વ કે પરમાત્માની આરાધનાની ભક્તિ કરવી એ જીવનમાં મહત્વનું સ્થાન હોય છે. એટલે કે આપણા જીવનની અંદર પરમ તત્વની પ્રાર્થના કરવી, એની ભક્તિ કરવી એ ધાર્મિક જીવનનું એક મહત્વનું સ્થાન કહી શકાય છે. એટલે તમારા મુદ્દામાં લખ્યું છે કે આમ પરમ તત્વ કે પરમાત્માનું કે આરાધ્ય દેવોની ભક્તિ કરવાનું એ જીવનમાં મહત્વનું સ્થાન છે, અથવા તો સ્થાન એનું મહત્વ રહેલું છે આપણા જીવનમાં. બીજું કે ભક્તિને શું કરવાનું, તો કે શરણાગતિની ભાવના, પરમાત્મા પ્રત્યે શરણાગતિની ભાવના રાખવું. તમારું સર્વસ્વ પરમાત્માને સમર્પિત કરી દો, પરમાત્માના ચરણોમાં ધરી દો. ઇવન કે પોતાની જાતને પણ પરમ તત્વને સમર્પિત કરી દેવી. એ રીતે શરણાગતિની ભાવના, પૂજા, આ બધા ભક્તિના અંગો છે. યાદ રાખજો, તમને 1 માર્કમાં કે 2 માર્કમાં પ્રશ્ન પૂછે કે ભાઈ ભક્તિના મહત્વના અંગો કયા કયા છે, બરાબર, તો શરણાગતિની ભાવના. પણ કોના પ્રત્યે શરણાગતિ સ્વીકારવાની છે, તો કે ઈશ્વર પ્રત્યે, પરમાત્મા પ્રત્યે. એટલે શરણાગતિની ભાવના, પૂજા, પ્રાર્થના, એ પરમ તત્વની તમે પૂજા કરો, એ પરમ તત્વ કે ઈશ્વર જેને માનીએ છીએ, જે દિવ્યને પામવા ઈચ્છીએ છીએ, એની પ્રાર્થના કરો, એના ભજન કરો વગેરે તેમના મહત્વના અંગો છે. અને આપણે બધા ભક્તિમાં જ કરતા હોઈએ છીએ, બરાબર છે. પૂજા કરી, પ્રાર્થના કરી, ભજન કરી, આવી બધી પ્રવૃત્તિઓ જે છે એ કરતા હોઈએ છીએ, જે એક પ્રકારની ભક્તિ છે. અને એના દ્વારા એ આપણે પરમ તત્વ કે ઈશ્વર જે છે એના પ્રત્યે પહોંચી શકીએ છીએ, અથવા તો સાક્ષાત્કાર થઈ શકે છે. એટલે તમારા ધાર્મિક જીવનમાં ભક્તિના મહત્વના અંગો કયા કયા છે, તો કે શરણાગતિની ભાવના, પૂજા, પ્રાર્થના, ભજન વગેરે તેમના મહત્વના અંગો છે. 1 કે 2 માર્કમાં આ પ્રશ્ન પૂછાય તો ખાસ યાદ રાખજો અને લખજો. ત્યાર પછી ધાર્મિક જીવનની અંદર ભક્તિનું શું મહત્વ રહેલું છે એ બાબતની સ્પષ્ટતા કુરાનમાં કરવામાં આવી છે, બરાબર છે. ધાર્મિક જીવન, હવે આપણે જુદા જુદા જે ધર્મો છે એમણે આ ભક્તિ વિશે શું કહ્યું છે એ આપણે સમજવાનું છે, અને એક ગાંધીજીનું મંતવ્ય આપણે ભણવાનું છે. તો સૌપ્રથમ આપણે કુરાનની વાત કરીએ તો કુરાન જે છે એ ધાર્મિક જીવનમાં ભક્તિનો મહત્વ સમજાવતા એવું કહે છે કે પરમ તત્વને પામવા માટે કુરાન આજ્ઞા આપે છે કે તમે તમારા પરમ તત્વ ઈશ્વર જે છે અલ્લાહ, એનું જ નામ સ્મરણ કરો અને બીજી બધી વસ્તુઓનો સ્નેહ કે ચિંતા છોડો. પોતાના પાલન કરતા અલ્લાહનું જ નામ સ્મરણ કરો અને એને જ સ્નેહ કરો, બીજી બધી વસ્તુ કે બાબતોની ચિંતા છોડો અથવા તો એમને છોડો. એ જ જે છે સ્વીકારનું કહે છે, કુરાન આજ્ઞા આપે છે. એટલે કુરાનમાં પણ આજ્ઞા કરવામાં આવી છે કે ધાર્મિક જીવન જીવવા માટે ભક્તિ જે છે એ મહત્વનું છે. ધાર્મિક જીવનમાં જે ભક્તિનું સ્થાન છે તે સમજાવવા માટે બાઇબલમાં કહ્યું છે કે નિરંતર પ્રાર્થના કરતા રહો. આ પણ ધ્યાન રાખજો. શું કહ્યું છે બાઇબલે, કે નિરંતર પ્રાર્થના કરતા રહો. ઇસ્લામ ધર્મે શું કીધું છે કે પોતાના પાલન કરતા અલ્લાહનું નામ સ્મરણ કરો અને એમાં જ ચિત્ત ચોંટાડો, બરાબર છે. પોતાના પાલન કરતા અલ્લાહનું નામ સ્મરણ કરો અને એમાં જ ચિત્ત ચોડો, બાકીના જે છે એને છોડો અથવા તો એના વિશે વિચારો નહીં, એને છોડી દો, બરાબર. બાઇબલ શું કહે છે, તો બાઇબલ એવું કહે છે કે નિરંતર પ્રાર્થના કરતા રહો. એટલે હંમેશા કહેવાય કે સતત પ્રાર્થના કરતા રહો. તો પહેલાં આપણે કુરાન વિશે ભણ્યા ઇસ્લામ ધર્મનું, પછી ક્રિશ્ચનનું બાઇબલમાં જે ભક્તિનું સ્થાન બતાવ્યું છે એના વિશે ભણ્યા. હવે ગાંધીજી પણ કહે છે, આપણા ગાંધી બાપુ છે એ ધાર્મિક જીવનમાં ભક્તિનું મહત્વ સ્પષ્ટ કરતા
એવું કહે છે કે પ્રાર્થના એ દરેક ધર્મનું અવિભાજ્ય અંગ છે. આ પણ કેટલીક વાર પૂછાય છે કે ભાઈ પ્રાર્થના એ દરેક ધર્મનું અવિભાજ્ય અંગ છે, એવું કોણે કહ્યું છે? તો કોણ આવશે? ગાંધીજી. અને પ્રશ્ન એમ પૂછે કે ગાંધીજીએ ધાર્મિક જીવનમાં ભક્તિનું મહત્વ દર્શાવતા શું કહ્યું છે? તો શું આવશે? પ્રાર્થના એ દરેક ધર્મનું અવિભાજ્ય અંગ છે. બહુ સાચી વાત છે. તમે વિચારો કે દુનિયાની અંદર લગભગ હું માનું છું ત્યાં સુધી કોઈ ધર્મ એવો નહીં હોય કે જેમાં પ્રાર્થના ન હોય. વિશ્વમાં જે ધર્મો છે, બરાબર, જગતના વિદ્યાવાન ધર્મોની સંખ્યા 11 છે. આપણે આગળના ટોપિકમાં જોઈશું, આગળના પાઠમાં એમાં, બરાબર. પણ હું કહું છું કે દુનિયાની અંદર જેટલા પણ દેશો છે, જેટલા પણ ધર્મો છે, જેટલા પણ સમાજો છે, જેટલી પણ સંસ્કૃતિઓ છે, આ બધા જ દેશોને કે દરેક ધર્મોને કે દરેક સંસ્કૃતિને જે છે એ પોતપોતાની પ્રાર્થના હોય છે, બરાબર. એટલે પ્રાર્થના એ દરેક ધર્મનું અવિભાજ્ય અંગ છે. અવિભાજ્ય એટલે એને દૂર કરી શકાય નહીં, બરાબર. તમે હિન્દુ ધર્મ લો, ઇસ્લામ ધર્મ લો, શીખ લો, બૌદ્ધ લો, પારસી લો, જરથોસ્તી લો, યહૂદી લો, શિન્તો ધર્મ લો, કોઈ પણ ધર્મ લો, એ દરેક ધર્મને પોતપોતાની પ્રાર્થના હશે અને હશે જ, બરાબર. એટલે પ્રાર્થના જે છે એ દરેક ધર્મનું અવિભાજ્ય અંગ છે. કોઈ ધર્મ એવો નહીં તમને જોવા મળે કે જેમાં પ્રાર્થના ન હોય, બરાબર. ને એટલા માટે જ ગાંધીજી કહે છે કે પ્રાર્થના એ દરેક ધર્મનું અવિભાજ્ય અંગ છે. હવે જેમ ધર્મનું અવિભાજ્ય અંગ છે તેથી તે કોનું? તો કે મનુષ્ય. કારણ કે ધર્મ કોણ પાળવાનું? તો કે મનુષ્ય પાળવાનું. હવે ધર્મનું અવિભાજ્ય અંગ હોય તો એનો મતલબ એમ કે મનુષ્યનું પણ અવિભાજ્ય અંગ થયું. અને જો મનુષ્યનું અવિભાજ્ય અંગ હોય તો મનુષ્ય ભેગા થઈને શું બને? સમાજ બને, બરાબર. તો એ દ્રષ્ટિએ એ કોનું મહત્વનું અંગ બને? પાછું સમાજનું પણ મહત્વનું અંગ બને છે, બરાબર. અવિભાજ્ય અંગ છે. એટલે ગાંધીજી એવું કહે છે, ફરીથી જોજો, કે પ્રાર્થના એ દરેક ધર્મનું અવિભાજ્ય અંગ છે. તેથી મનુષ્ય, સમાજ અને સમાજ જીવનનું પણ અવિભાજ્ય અંગ બને છે. કારણ કે ધર્મથી માણસથી જ શું બને છે? ધર્મ બને છે. દરેક ધર્મમાં પ્રાર્થના હોય એનો મતલબ કે જે ધર્મ છે દરેક પોતાના મનુષ્ય છે, અને મનુષ્ય છે એને આધારે સમાજ બને છે. એટલે એ રીતે ગાંધીજી કહે છે કે પ્રાર્થના એ દરેક ધર્મનું અવિભાજ્ય અંગ છે. તેથી મનુષ્ય, સમાજ અને સમાજ જીવનનું પણ અવિભાજ્ય અંગ જે છે એ બને છે. સાચા ધાર્મિક માણસનું જીવન હંમેશા ભક્તિમય હોય છે. જે માણસ સાચું ધાર્મિક જીવન જીવતા હોય છે, બરાબર છે, સાચા ધાર્મિક માણસનું જીવન હંમેશા કેવું હોય છે? ભક્તિમય હોય છે, પ્રાર્થનામય હોય છે, ઈશ્વરમય હોય છે. એના જીવનમાં ડગલે ને પગલે, ક્ષણે ક્ષણે ઈશ્વર ભક્તિ જ જોડાયેલી હોય. નરસિંહ મહેતા જે છે એ પણ વાતમાં અથવા તો એવું કહેતા કે ભાઈ મારો હરે કરે એ સાચું, મારા પરમાત્મા કરે એ સાચું, અથવા એ સારું. એટલે આવા જે લોકો ધાર્મિક જીવન જીવે છે એના જીવનની અંદર ડગલે ને પગલે ઈશ્વરમય જ હોય છે અથવા તો પ્રાર્થનામય હોય. નરસિંહ મહેતાને કોઈ ગમે તેમ કે ભાઈ ભજન કરવા મળે તો એ કરવા મળતા, કારણ કે એના જીવનનું એક જ ગોલ હતું, મહત્વ હતું કે પરમ કૃપાળુ પરમાત્માની ભક્તિ કરવી. એટલે ધાર્મિક જીવનમાં પ્રાર્થનામય અને ઈશ્વરમય હોય છે. ત્યાર પછીનો તમારો મુદ્દો છે જ્યાં ભક્તિ નથી ત્યાં ધર્મ પણ નથી. બહુ કનેક્ટેડ, આ બે વસ્તુ બહુ સાથે જોડાયેલી છે, ધર્મ અને ભક્તિ, બરાબર. જ્યાં ભક્તિ ન હોય ત્યાં ધર્મ નથી હોતો. આપણને ખબર છે કોઈ વ્યક્તિ ભક્તિ ન કરતો, બરાબર, તો આપણે ધાર્મિક નથી કહેતા કે ધાર્મિક નથી. એટલે એ દ્રષ્ટિએ જોવા જાવી તો જ્યાં ભક્તિ નથી ત્યાં ધર્મ પણ નથી. ભક્તિના સ્થાન અંગે મહત્વનો મુદ્દો એ છે, બરાબર. બીજું યાદ રાખજો કે ભક્તિના સ્થાન અંગે મહત્વનો મુદ્દો એ છે કે ધર્મમાં ભક્તિની અનિવાર્યતા છે. જોજો આયા શું લખ્યું છે?
ધર્મમાં ભક્તિની અનિવાર્યતા છે. ધર્મ તો જ તમે કહી શકો, ધાર્મિક તો જ કહેવાય કે જો સાથે શું હોય, ભક્તિ હોય તો જ. એટલે કહ્યું કે ધર્મમાં ભક્તિની અનિવાર્યતા છે. એટલું જ નહીં, એ ધર્મની આગવી વિશેષતા પણ છે. જે છે ધાર્મિક જીવનની અંદર ભક્તિ અનિવાર્ય તો છે જ, પણ સાથે સાથે ધર્મની બીજી કોઈ વિશિષ્ટતા હોય તો એ શું છે, તો કે ભક્તિ છે. એટલે તમે ફરીથી જોજો મુદ્દો, જ્યાં ભક્તિ નથી ત્યાં ધર્મ પણ નથી. ભક્તિના સ્થાન અંગે મહત્વનો મુદ્દો એ છે કે ધર્મમાં ભક્તિની અનિવાર્યતા છે, અને અનિવાર્યતા છે એટલું જ નહીં, પણ ધર્મની આગવી વિશેષતા પણ ભક્તિ બને છે. હવે ત્યાર પછીનો મુદ્દો, અમુક માણસ ધાર્મિક ના હોય છતાં તે જ્ઞાની, નીતિમાન કે વૈરાગ્યશીલ હોઈ શકે છે, પણ ભક્ત હોઈ શકતો નથી. બહુ સાચી વાત છે. હું તમને એક એક્ઝામ્પલ આપું. કોઈ એ નામનો વ્યક્તિ છે, બરાબર, એની પાસે 4 અંગોમાંનું એની પાસે જ્ઞાન છે, ઓકે, નીતિમત્તા છે, વૈરાગ્ય છે, પણ શું તમે ભક્ત કહેશો? એ ધાર્મિક જીવન જીવે એમ કહેશો? નહીં કહો, બરાબર. ભલે એની પાસે ગમે એટલું જ્ઞાન હોય, ભલે ગમે એટલો નીતિમાન હોય, કે પછી ભલે ગમે એવો કેવો હોય, વૈરાગ્યશીલ હોય, પણ જો એનામાં ભક્તિ નહીં હોય તો તમે એ માણસને ધાર્મિક કહી શકતા નથી. એટલે કે ધાર્મિક માણસ માટે ભક્તિ કેવી છે? અનિવાર્ય છે. આ 3 પાસા એવા છે, જ્ઞાન, ભક્તિ અને નીતિ, બરાબર. એ ધાર્મિક ન હોય તો એનામાં હોઈ શકે, પણ ભક્તિનું તો એવું છે કે ભક્તિ ત્યારે જ હોય જ્યારે શું હોય? ધર્મ હોય, બરાબર. અને આ તો એમ પણ કહી શકીએ કે ધર્મ હોય તો સાથે ભક્તિ હોય અને હોય જ છે. એટલે અમુક માણસ ધાર્મિક ના હોવા છતાં તે જ્ઞાની, નીતિમાન કે વૈરાગ્યશીલ હોઈ શકે છે, પણ ભક્ત હોઈ શકતો નથી. આ 3 પાસા હોય પણ ભક્ત ન કહી શકાય. ભક્તિ તો ત્યારે જ કહેવાય કે જ્યારે એની પાસે શું હોય? ભક્તિ હોય ત્યારે. ત્યાર પછી જે માણસ જે છે એ ભક્ત હોય તે ધાર્મિક હોય જ છે. મેં હમણાં જ કહ્યું કે ભાઈ જે માણસ ભક્ત હોય છે એ ધાર્મિક હોય જ છે. એટલે કે જે માણસ પોતાને ભક્ત કહેવડાવતો હોય, બરાબર, કોઈ માણસ એમ કહે કે હું ભક્ત છું, ધાર્મિક જીવન જીવું છું, બરાબર, જે માણસ પોતાને ભક્ત કહેવડાવતો હોય અને છતાં તેના ધર્મ માટેના જ્ઞાનની તત્પરતા ન હોય, એની પાસે જ્ઞાન ન હોય, ધર્મને જાણવા, જોવાનું, સમજવાનું જ્ઞાન ન હોય, સદાચાર માટેનો આગ્રહ ન હોય, ધાર્મિક કહેવડાવે જો એની પાસે જ્ઞાન નથી, બરાબર, સદાચાર માટેનું આગ્રહ, સારા વર્તન કરવું, યોગ્ય નૈતિકતા રાખવી, આવું કાંઈ ના હોય, અને જગતના વિષય પ્રત્યે વૈરાગ્યશીલ ના હોય, તો એ માણસ ધર્મને પામ્યો નથી. તો એવો માણસ ધાર્મિક જીવન જીવે છે કે ધર્મને પામ્યો નથી, એવું આપણે કહી શકીએ છીએ. એટલે કે જે વ્યક્તિ પોતાને ધાર્મિક કહેવડાવે છે, ધર્મમય જીવે છે, એને પોતાની અંદર ધર્મ અંગેનું જ્ઞાન હોવું જોઈએ, સદાચાર માટેનો આગ્રહ હોવો જોઈએ, અને જગતના વિષય ભોગ પ્રત્યે, જગતના જુદા જુદા જે વિષય ભોગો છે એના પ્રત્યે વૈરાગ્યતા હોવી જોઈએ. જો આવું ન હોય અને પોતાની જાતને ધાર્મિક કહેવડાવતો હોય તો એ માણસ ધર્મને પામ્યો નથી. એટલે કે ધર્મ સુધી પહોંચ્યો નથી, કે ધર્મ વિશે સાચું જાણતો નથી. તો આવા વ્યક્તિને આપણે ધાર્મિક કહી શકીએ નહીં, અને આવા જીવનને આપણે ધાર્મિક જીવન કહી શકતા નથી. તો આની સાથે તમારું જે બીજી શોર્ટ નોટ હતી ધાર્મિક જીવનમાં ભક્તિનું સ્થાન, એ આપણે પૂરી કરીએ છીએ.